એક વૈરાગી ભાઈએ સંન્યાસ લઈ લીધો, ભગવા કપડા પહેરી લીધા. વૈરાગ સાચો હતો, પણ 5-7 વર્ષે વરી એમ થયું, ગામમાં કેવી માણા મજા કરતા, એટલે ને આટો મારો. ગામમાં ધારું બધું જામ બધું જમાવટ હતું, એટલે વળી પછી ભેખ ઉતાર નાખ્યો. વળી પાછું કઈક વહમું લાગ્યું, ભેખ પહેર્યો. એમાં નિષ્કુલાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના જબરજસ્ત આચાર્ય, જેટલા નંદ હતા એ તો પહોંચેલા પુરુષો હતા. એમાં કઈ ઘટે નહી. મુક્તાનંદ સ્વામી હોય, પ્રેમાનંદ સ્વામી હોય, બ્રહ્માનંદ સ્વામી, એમાં નિષ્કુલાનંદ ની વાણી તો અદભુત છે, આધ્યાત્મિક. નિષ્કુલાનંદ સ્વામી બીજા સ્વામીઓ સાથે કઈક વિચરણ કરવા માટે નીકળ્યા ને, આ બિચારો વૈરાગી આત્મા, અને સાધુના ચરણે જઈને કહે છે, તમારી જેમ જ મેં સંસારનો ત્યાગ કર્યો, પણ મને કોણ ખેંચી જાય છે એ ખબર નથી પડતી. આ સુકામ મારો ભેખ ટકતો નથી, કેમ ટકતો નથી. ત્યારે નિષ્કુલાનંદ સ્વામી આ રચના ભજન ની કરીએ છીએ, એની એક કડી લઈ. કે ત્યાગ ન ટકે વૈરાગ વિના, હો ત્યાગ ન ટકે વૈરાગ વિના, એકરે કોટિ ઉપાય રે. હે અંતર મૂડી ઈચ્છા રહે એને કેમ કરીને તજાય રે. અંતરમાં ઝીણું ઝીણું તત્વ કઈક ઈચ્છા ન હોય ત્યાં સુધી ત્યાગ ન ટકે. ત્યારે નિષ્કુલાનંદ સ્વામી કહે છે કે વેશ લીધો વૈરાગ નો, દેશ રહી ગયો દૂર, ઉપર વેશ અછો બહેનો પણ માહી મોહ ભરપૂર. કપડા બદલાવે સફળતા ન મળે. ઉષ્ણ રાતે અવની વિશે બીજ ન દર્શે બહાર, આણ ભેટો અભાવ છે ને ભેટે ભોગવે ભોગ. નથી મળતું એટલે એમ કે આપણે ત્યાગ કર્યો, મળે તો ભોગવી લઈએ. એમ ત્યાગ ન ટકે વૈરાગ વિના, કરે કોટી ઉપાય. ત્યાગ ન ટકે વૈરાગ. એવા ધરતી માથે અનેક સંતો આવ્યા જેના ત્યાગને આપણે કેમ ઉલ્લેખી શકી. નરસિંહ મહેતાના જીવન વિશે તો જાણી છે. નરસિંહ મહેતાના જીવનમાં જેટલા કષ્ટ દુઃખો પીડા, એટલું આ જગતના માનવીમાં કદાચ નહીં પીડા હોય. એક તો 12 વર્ષની ઉંમર સુધી નરસિંહ મહેતા મૂંગા હતા, ભગવાનને વાચાનુતિ આપી. નાનપણમાં મા બાપની છત્રછાયા ગુમાવી દાદીમાં જે કુંવર માઈએ એને મોટા કર્યા. દાદાએ વ્યાગ્યા હતા. નરસિંહ મહેતાની બે ભાઈ, મોટો ભાઈ બંશીધર, નાના નરસિંહ મહેતા. જે કુંવરમાં એ નરસિંહ મહેતાને બહુ હેત આપીને મોટા કર્યા, પણ પીડા એ વાતની હતી, ઘરે મારા દીકરાને ભગવાને દીકરાને વાચા ન આપી. અને એક વૈદો હકીમો સાધુ સંતો પાસે નરસિંહ મહેતાને લઈ જાય, પણ ક્યાંય કાંઈ બદલાવ આવતો નથી. એમાં એક દિવસ હાટકેશ્વર મહાદેવના મંદિરે દાદીમાં નરસિંહ મહેતાને આ બેઠો છે. અનુભવી માણસ વડીલો હોય એ સાધુનું તેજ ઓળખી લે કે આમાં કંઈક તત્વ છે. નરસિંહ મહેતાને લઈ અને પગે લગાડે છે, પોતે પાલવ પાથરે છે. આ તેજસ્વી પુરુષે આંખ ખોલી, કેમ માં હું તમારા દીકરા જેવડો છું, મને પગે ન લગાય. ત્યારે દાદીમાં જેકુરમાં શું કહે છે કે મા બાપ દીકરા માટે શું નથી કરતા બાપુ. દીકરા દેવને વાલા હોય, માં તમારે કહેવાનું શું છે કે અમારા દીકરાનો દીકરો છે, એના માતા પિતા તો વયા ગયા છે, પણ એ મૂંગો છે, બોલતો નથી. સાધુએ આમ નરસિંહ મહેતા સામે નજર કરી, તા તો પામી ગયા. અરે માં તમારો દીકરો ક્યાં મૂંગો છે. અરે બાપુ કઈ ખોટું થોડું કહું. અરે માં તમારો દીકરો બોલશે અને તમારો દીકરો બોલશે તે આખું જગત સાંભળશે, એવું બોલશે. અને કીધું માથે હાથ મૂક્યો, બેટા રાધે કૃષ્ણ બોલ. ને નરસિંહ મહેતાએ રા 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 રાધે કૃષ્ણ બોલવાની શરૂઆત કરી.
ને પછી તો માજી પાલમ પાથરીને કહે છે કે બાપુ મારી ઘરે પધારો કે નહીં નહીં માં સાધુ તો ચલતા ભલા, પાણી તો વેતા ભલા, બાંધા ગંદા હોય એમ સાધુ તો ચલતા ભલા, એને દાગ ન લાગે કોઈ. પાછો જવાબ આપ્યો કે પાણી બંધા ભલા પણ જો કુછ ઊંડા હોય, એમ સાધુ ચલતા બેઠા ભલા પણ જો પરમારથ હોય. એક જગ્યાએ બેહવું હોય તો પરમારથ કરવું પડે, નકર જગતમાં ફરાય ધર્મની જૈન પાપની ખેબા ભરી દે ચોરી. હા એવું થાય છે ને, પેલા ભાદરવામાં દાંડરમાં બહુ વહમું લાગતું ને અમને, સાંભળે બાજરો વાવતા દે કોઈ વાતે ભૂલાતું નથી, પછી ભી ભી પડી જાય ને પછી કોક કોક નીકળી જતા, ગિરનાર જાને કા રસ્તા કિધર હે, વહમું બહુ લાગ્યું હોય. પછી ત્યાં સાધુ સંતો ભેગા રહીએ, ભગવાન પેલી થોડા ઘણી વાતો ફાવી જાય, પછી ત્યાં કઈ ફાવે નહીં આયા, કારણ કે ત્યાગ અને સમર્પણ વિના ક્યાંય ટકી ન શકાય, મતલબ ક્યાંય ટકવા ન દે. પછી આવે ગામડામાં, ગામડામાં તો આપણે ગામડું જીવન હોય અને બજારમાં નીકળે ધર્મની જેન પાપની ખેબા, શનિ રવિ ને મંગળા જો પોઢે જદુરાય, ચાકરે ચડે મેદની કરકે પાયર બંધાય બા. કેટલા દીકરા? કે ચાર દીકરા મહારાજ. ઈ જ બરોબર છે, દશરથ રાજા ને ચાર જ હતા ને, વરી એક ઉપડું ઘઉં દે વરી બીજી ઘરે જાય. અરે મા તમારા ઘરના ફળિયાના તુલસીનો ક્યારો કેવો આમ રળિયામણો લાગે છે, કેવી સોયરમ આપે છે. માં કેટલા દીકરા? ત્રણ. ત્રણ જ બરોબર, દેવ ત્રણ જ હતા ને. એટલે આમ આયલું ગયું. વરી આગળ જાય, બા કેટલા દીકરા? બે. બે જ બરોબર, ભગવાન શંકર ને કાર્તિક ને ગણેશ બે જ હતા ને. વરી આગળ ગયા, બા કેટલા દીકરા? એક. એક જ બરોબર, કૃષ્ણ ભગવાન ને પદ્યુમન એક જ હતા ને, કૃષ્ણ ભગવાન ને બીજા હતા, ભણિયાને ખબર નહોતી. વરી આગળ ગયા, બા કેટલા દીકરા? મારે શેર માટી ની ખોટ છે મહારાજ. કી જ બરોબર છે, અત્રિ ઋષિ ને ક્યાં કઈ હતું? આમ ને માકી નાખ, મૂળ બાજરો વહમો લાગ્યો, બીજું કઈ હતું નહીં. એમ સાધુ બેઠા ભલા પણ જો પરમારથ હોય, અને કા સાધુ ચલતા ભલા એને દાગ ન લાગે કોઈ. ત્યાગ વિના જીવન પવિત્ર છેડા સુધી પહોંચાડવું કઠણ છે. અનેક આગ્રહ કર્યો કે મારી ઘરે વધારો, મારો મોટો દીકરો અહીંયા માંડલિક રાજાના દિવાન છે, હમણાં રથ લઈને તમને તેડી જાય. બા હું પછી આવીશ, તમે અત્યારે ઘરે જાઓ. નરસિંહ મહેતા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરતા ઘરે ગયા. બંશીધર આવ્યા રથ લઈને, પણ પછી સાધુ મળ્યા નથી. સમય જાય છે, નરસિંહ મહેતાના જે કુંવરમાં લગ્ન કરે છે, નરસિંહ મહેતાની ઘરે દીકરો ને દીકરીનો જન્મ થાય છે. દીકરી કુંવરબાઈ, દીકરો શામળ. પછી તો સમય જતા જે કુંવરમાં એ નરસિંહ મહેતાને કીધું કે બેટા તો કુંવરના લગ્ન કરી દે, હું એ લગ્ન જોતી જાઉં. વડીલોને દીકરાના લગ્ન જોવાની બહુ ઈચ્છા હોય, પોતાના દીકરાના લગ્નમાં નકરા બિલ જ ખિસ્સામાં હોય. બોલો પછી એના બાપુજી સમજી લે ને એ મજા જોઈ, તઈ તો હારી ભી હોય. અને કુદરતી છે, દીકરાના દીકરા બહુ વડીલોને વાલા હોય, અતિ સહી વાલા હોય. એમાં એને કૃષ્ણ દેખાય, એમાં એને ઘનશ્યામ દેખાય કે આ મારો રામલો આવ્યો, મારો કાનુડો આવ્યો. વડીલોને એ જગ્યાએ જાય થી ખબર પડે, આમ સાંભળું નથી પડતું, હું નો હમ એ જગ્યાએ જાય ને. આપણે આ ઉંમરનો 20-22 વર્ષ 25 વર્ષ નો તફાવત હોય એક પેઢીને, એટલે જગ્યાએ જાય તે જ ખબર પડે. મને મારા બાપુજી હું હાથી આગતો હતી એમ કે તું શાહ વાંકો કરે, હું મેં હું કેતો શું ટક ટક કરો, અમને નથી ખબર પડતી. મેં કહી દીધેલું, હવે મારા છોકરા આવીને કઈક ટ્રેક્ટર કે હાથી કાંકી હું વાંકો કરે છે, હવે જીવ નથી રહેતો, લ્યો ધરાર કહેવાય જાય છે. એ જગ્યાએ જાય તો ખબર પડે. એમાં દીકરાના દીકરા તો એને ગમે એવી સત્સંગની ઊંચી વાત હાલતી હોય, દીકરાના દીકરાને રમાડવા વડી લઈ જાય, એનું ધ્યાન ન્યા જ હોય, મુનો પડે નહીં. ઓલા ગમે એવા શાસ્ત્રની વાત કરે, હા ભાઈ ઘડીક મારે લાલુ રમે છે, એનું ગળામાં ઉતરે જ નહીં વાત. બહુ વાલા હોય. એક ખંભે બેહારે ઝીણકા ને એક મોટા ને બજારે જાય, પાનના ગલેથી કેક લાય, એલા ઓલી વેફર ને ચોકલેટ, એટલે કઈક ઓલા એ નીચા વારા દે ને કઈ કામ દે, ઓલું હુંઠ માંથી એમ કે ટબકીને લઈ લે, અને પછી માથે બેઠું બેઠું લારું પાડતો હોય.
પછી કોઈ સમજણે કે લે દાદા આ ખંભે બેહેરો કે નો કે અમર રાકેશ નો જીણકો ના મોટો લ્યો તે એને હેઠો ઉતારો ને તમાર માથું બગાડે કે ભલે ને બગાડે મારે એને જાનમાં જવું છે એને બાપની જાનમાં ગયા નથી ધરાણા પણ વડીલો ને દીકરા ના દીકરા બહુ વાલા હોય એમ જે કુંવર માને એમ થાય છે કે મારા નરસિંહની દીકરીના લગ્ન જોતી જાઉં 95-100 વર્ષની ઉંમરનો અંદાજ હતો કુંવરબાઈને હાહરે વડાવી ટૂંકમાં વાત કરી તો સામળે લગ્નને યોગ્ય થયો છે જૂનાગઢમાં 700 ઘર નાગરના છે અને એમાં વડનગરથી મદન મહેતા દિવાનની દીકરી જૂઠીબાઈનું સગપણ લઈને પુરોહિત આવ્યા છે કે અહીંયા મોટો સમાજ છે એટલે કોઈ યોગ્ય વરરાજો મળે તેથી પુરોહિત એટલે અનુભવી માણસો સગપણ પસંદ કરતા કે અનુભવી માણસો હોય ને સમાજમાં ફરેલા અથડાઈ ગયેલા કેળવાઈ ગયેલા એ છોકરાનું ઇન્ટરવ્યુ લે ને તો એ સચોટ આવે હવે રૂપ રંગ ઢાળ ને કેટલી ફાકી જીકે છે ને એમાં કઈ વરે નહીં અનુભવી માણસો ચર્ચા કરે તો એની ખબર પડી જાય અને પુરોહિત આવ્યા સારા નાગરના પ્રમુખ સારંગધર મહેતાને મળે છે અને 700 ઘર ફરે છે ક્યાંય પુરોહિતને મનનું સમાધાન થતું નથી થોડુંક નાગર સમાજને માઠું લાગ્યું કે મારા 150 છોકરા 700 ઘરમાં વિવાહ યોગ્ય છે અને પુરોહિતને ક્યાંય મન માનતું નથી આ કેવી એની બુદ્ધિ છે એટલે એને થોડો મસ્કો કર્યો પુરોહિત પૂછ્યું કે હવે કોઈ ઘર છે કે છે ને મોટું ઇન્ડસ્ટ્રીઝ વાળું ઘર હવે એક જ બાકી રહ્યું છે નગરની લઈ ન તો જવા પુરોહિતને પણ એને હેરાન કરવા માટે કે કોણ છે કે નરસિંહ મેં તો બહુ જબરો માણસ તે ભલા માણસ બતાવો ને ક્યાં છે કે અહીં પાછળ જ છે કે આલો ભેગા ન્યા ન અવાય તો એના ઘરની નિશાની કે દિવાલ ઉપર તુલસીનું કુંડું પડ્યું છે પુરોહિત જાય છે કાચા મકાનની ઓસરીમાં નરસિંહ મહેતા બેઠા છે રાધે વલ્લભ રાધે વલ્લભ ને એમાં પુરોહિતને જોયા ઊભા થઈ આવકાર આપ્યો કે આવો આવો પધારો પુરોહિત મારે આંગણે છોકરા આપણા બેટા સાંભળ આસન લાય આપણા મહેમાન આવ્યા છે બેઠા વાતચીત કરે છે અને કહે છે કે મહેતાજી તમારા દીકરા વિવાહ યોગ્ય છે એટલે હું ઉનાથી મદન મહેતા દિવાનની દીકરીનું સગપણ લઈને આવ્યો છું અરે પુરોહિતજી અમારા જેવો ગરીબ કોક અમને મળે તેથી આવજો એ તો મોટા માણસો કહેવાય કે ના ના એવું નથી મોટા તો એના ભાગ્ય છે એટલે એ છે પણ એના વિચારો સમજૂતીના છે તમારા દીકરાને એકાદો સવાલ કરી શકું કે હા પૂછો બેટા સાંભળ આયા ને પુરોહિત કહે છે કે પ્રશ્ન કરું છું સાંભળ કે તમે વડીલો બેઠા એટલે તો બીજું હું શું જવાબ આપું પણ મને હુજશે એવું બોલીશ અને પુરોહિતે પ્રશ્ન કર્યો કે બેટા આ જગતમાં ડાયું કોણ સાંભળ કીધી બીજું તો હું શું કહું પણ મને એવું લાગે છે કે સમય વર્તીને હાલે એ ડાયો અને એક જવાબમાં પુરોહિતને સંતોષ થઈ ગયો કે હવે કઈ પૂછવું નથી રૂપિયો નાળિયેર દીધા અને પુરોહિત નરસિંહ મહેતાને કહે છે કે તારીખ અને તિથિ હું પછી મોકલાવું છું અને નીકળ્યા હતા નાગરના જોરે ધકડા છ ડાયરો બેઠો તો શું થયું એ તો ઉતાવીરે જ હોય હા એ બહુ મોડું થયો અમુક ને તો ઘણા નહીં વીટે કોઈ ગમે જતો હોય હવે એને ક્યાંક જવું કે નહીં એક જણાને પૂછ્યું ને આમ ક્યાં કે ઓલો કે ખરખરે એમ તો પાછા એ બજાર ના માણસો ઉપયોગી ખરખરે મારા એકને જવાય ઓછા મોછા બે તો જોઈ કે હું ક્યાંય ગયો નથી હવે કોણ આવે કે ઠીક હાલ ને ગોતી લઉં એમાં આમ ઘોડી લઈને જતો હતો તે સીમમાં એક શ્રમજીવી માણસ કામ કરતો તેને પૂછ્યું કે લાયલે કે ક્યાં કે ખરખરે કે આવા ખરખરા કરો તો આ ખેડૂત મારી દાડી કાપે માર નથી આવ્યો હું તને દાડી દઈશ હાલ અને લઈ ગયો વાં જઈ અને ઓલા આમ લોકી કરવાની પ્રથા હતી હવે તો આપણે ખુલ્લી ચર્ચા બધી થાય છે ખુલ્લી ચર્ચા થાય છે એટલે ત્યાં જઈને લોકી કરી એટલે રોવા માંડે પનિયું ઓઢીને એટલે બાર અગરબત્તી વાળા હતા એને માથે હાથ મૂક્યા સાના રહ્યો લોકી પ્રથા બંધ છે પણ તોય પછી આ ગરધણી બંધ થઈ ગયું ઓલો બંધ ન થાય અંદર વડીલો બેઠા હતા બધા ઈ ઉઠીને બહાર આવ્યા કે આટલું બધું દુઃખ કે નથી કોણ છે ભાઈ ઓલો ગરધણી
ઈવડે ઈ જિંદગી પછાના રહ્યો હોય તો બધું આપણે સંસારની રીત છે ચાના રહ્યો એટલું બધું ન હોય કે ના ભાઈ એમાં એવું છે મારે એવો નિયમ છે ગમે ને કામે જાય ને દિલ દગડાય નહીં આપણે હાથમાં જ કામ કરવાનું એટલે આમ પુરોહિત નીકળ્યા અને તરત જ પૂછ્યું શું થયું કે તો શ્રીફળ દીધા રૂપિયો નાળર આપીને હક પણ પાકું કર્યું અગ્નિ થઈ ઓહો જવાળામુખી થઈ આટલા સમાજમાં નાક કપાઈ ગયો ત્યાં તો પુરોહિત તો નીકળી ગયા પણ સારંગધર મહેતા ને બીજા કેટલા ગોઠવો નકર હમણાં જાણ આવશે જુનાગઢમાં નાક કપાય ચાર પાંચ ને તો વડનગર મોકલા આપણને લાગે ઘટાણે કો ખરી કરી આવે તે દીએ હતું વેલાથી જાયલું આવે અને મદન મહેતા દીવાનને હજી પુરોહિત મળ્યા નથી ત્યાં જઈને કહે છે કે તમારો પુરોહિત ફૂટી ગયો એ નરસિંહ મહેતાની માયાજાળમાં આવી ગયો છેલ્લી ક્વોલિટીનું ઘર છે ન્યા શ્રીફળ દીધું હવે આવી વાત દીકરીના મા બાપને કોઈ કરે એટલે ચિંતા થાય સ્વાભાવિક છે દરેક મા બાપ પોતાની દીકરી રાજી રહે એવું ઠેકાણું તો ગોતતા જ હોય છે ઓહો ભારે કરી મદન મહેતા દીવાનના ઘરના ગોરાણીને કોઈ વાતે મન માનતું નથી આ હક પણ ફોક કરો પણ કે પુરોહિતને આવવા દે થોડી વારે પુરોહિત પહોંચ્યા અને વાત કરી પુરોહિત બહુ વખાણ કરે છે દીવાનજી એવું જુનાગઢ નું ઠેકાણું છે એનો દીકરો એટલો સંસ્કારી એના ઘરના માણેક મેતી એટલા સંસ્કારી નરસિંહ મહેતા તો ભગવાનનો કોઈ અંશ હોય એવું લાગે છે બહુ સારું છે આવા બધા વખાણ કરે પણ એક ઓસરી ચાર ઓઈડા કે એવું કઈ ન આવે દીવાન તો ચતુર હોય ને સમજી ગયા મિલકત નથી સંસ્કાર છે પણ હવે શું કરવું જગત મિલકત ને વળગી છે ભારે થઈ પછી એને અનુભવી માણસે રસ્તો કાઢ્યો ગોરાણીનું મન માનતો નહોતું એટલે કાગળ લખ્યો ને કાગળમાં લખ્યું કે પરમ પૂજ્ય વેવાય શ્રી નરસિંહ મહેતાને માલુમ થાય કે આ તારીખે આપણા દીકરો દીકરીના લગ્ન મંજૂર કરી છે પણ વાત એ છે કે તમારા દીકરાને પરણાવવા વડનગર આવો ત્યારે હાથીની અંબાડીમાંથી બેહારજો હીરા માણેક થી હાથીને શણગારજો ઘોડાની પાલખી લઈ આવજો ટૂંકમાં વાત કરી તો આખી વીઆઈપી જાન લઈ આવજો નકર જો ન પહોંચાય તો હક પણ બંધ રાખજો નાઈ ન પાડવી પડે ને કાંઈ નહીં માણસને મોકલો નરસિંહ મહેતાની ઘરે માણસ આવ્યો ને કીધું મહેતાજી વેવાઈની ચિઠ્ઠી છે નરસિંહ મહેતાએ ચિઠ્ઠી વાંચી આહુડા પડી ગયા ત્યારે સત્યવાદ સત્ય પુરુષ હોય ને એને મુશ્કેલી આવે ને તે આકાશમાં જોવે તમે જોજો ગમે એને પોચાય એમ નહીં હોય કોઈ મજબૂર કરતા હોય તે અધેર જુએ ને અધેર જુએ ને એની હૃદયની કરુણા આખી બીજી હોય છે એને છોડી દેવાય ત્યારે નરસિંહ મહેતાએ વાંચ્યું દીકરાને પરણાવવા આવો તો હાથીની અંબાડી ઉપર ને આટલી આટલી રીતે આવજો ઓહો ઉભા થઈ અને ઘરમાં ભગવત વિગ્રહની પથ્થરની મૂર્તિ ભગવાન કૃષ્ણની એના હમો કાગળ બતાવ્યો કે ઠાકર તારે કઈ આમાં કેવું છે નકર ના પાડી દઉં ને ભગવાનની મૂર્તિમાંથી તેજ પુંજના પ્રકાશ આ કાગળ માથે પીડા નરસિંહ મહેતા જાણી ગયા મારા ઠાકરની મરજી જ હવે હું વાંધો ને પુરોહિતને કીધું કે લખેલી પત્રિકા પ્રમાણે જાન આવશે પછી તો સમય જતા સામળના લગ્નના મંડપ રોપાણા વર વિવાહમાં એક એક જણને જમવાનું નરસિંહ મહેતાએ નોતરો આપવો પોતે ગયા કે કાલ બપોરે મારા દીકરાના લગ્ન છે જમવા પધારજો નાગરનાથ કે નરસિંહ અમારે ટૂંકું કરવું લે અને લાંબુ થઈ જતું કે પણ થોડાક માણસો તો આવો કે ના ના અમારે નરસિંહ નથી નો અવાય ટૂંકું કરવું છે અને પછી જમવા બપોરે નો આવ્યા તોય જાનનું નોતરું દેવા ગયા મારા દીકરાના જાનમાં થોડાક નાતીલા પધારો મારી જાન હારી લાગે ના ના નરસિંહ તને કાલ જ કીધું તમારે ટૂંકું કરવું છે ટૂંકમાં વાત કરી તો નરસિંહ મહેતાના એકય પ્રસંગમાં નાગર સમાજ નથી ગયો માણેક મેતીનું અવસાન થયું શમશાન યાત્રામાં કોઈ નહીં આ સામળનું અવસાન થયું શમશાન યાત્રામાં કોઈ નહીં કુંવરબાઈના સામળના લગ્નમાં કોઈ ગયા નથી એટલે તો વાણીમાં કીધું નરસિંહ મહેતાના નજરે જોઈ લ્યો પરચા 2550
તો એ નાગરી નાયતને નકી ન થયું દુઈભવા હરિના દાસા નથી કિંમત થઈ. અને જગતમાં બધે આમ જ છે, ગામનો ગોર, પાદરનો તીરથ, ઘરનો માણા દેવ, આ ત્રણની કિંમત નહીં સંત કે સુખદેવ. ગામના ગોરની કિંમત ન હોય. આપણે લગ્ન પ્રસંગ હોય અને મંડપનું મુહૂર્ત હોય એટલે કઈ ને છોકરા અદાન બોલાય, એવો છોકરા કીક મારીને ઉપડે અદાન ગિરિજી ને હાલો ને હવે લપ કરતા પધારો મહારાજ એમ ન કે અદાય બે જાય પછી ગાડીમાં. હવે ઈ નહી અદા પચાકા વાગાવી જાય ને એટલે હાડિયું પાથરીને પગલા કરાવે, બે જણા બાજુમાં હાલે સાવધાન. શું રોદા છે આમાં? એવું છે હારું. ગામનો ગોર, પાદર નું તીરથ, આપણે હિમાલયમાં જે ટોય છે વહી જાય, ગામના મંદિર નો જાય. હારું કઈક છે. એવો અમારા ગામના હજી 6 મહિના પેલા જગત મંદિર એટલે દ્વારકાધીશ ના મંદિરે દ્વારકા ગયા. હવે સંજોગ એવા ત્યાં ટ્રાફિક હોય જ, પણ તેથી કઈક ટ્રાફિક ઓછો. ઠેઠ ગર્ભગૃહ માં પહોંચી ગયા મંદિર નજીક હો વ્યાસ. અને પછી ન્યાજી ને બે હાથ જોડ્યા ને તો ભગવાન ની પ્રતિમા ખડખડ ખડ હસવા માંડી, દાંત મંડી કાઢવા તો લાગી ગયા આપણા જેવું દુનિયામાં કોઈ ભાગશાળી નહીં. ભગવાન ની મૂર્તિ જો દાંત મંડી કાઢવા, ત્યાં તો ભગવાન ની મૂર્તિ બોલી એ લાખીઓ કામ કે પ્રભુ વડાળા તમારું વડાળા, હા મોટા વડાળા એટલે તમારું વડાળા ગિલે પ્રભુ. અમે કઈ ખોટું બોલી? આમ તો ઝીણા મોટું હાકતા હોય, કઈ તમારી પાસે થોડું ખોટું બોલી, પણ તમારું વડાળા લાગી. હવે આધાર કાર્ડ કાઢ્યું જુઓ પ્રભુ, ભગવાને વાંચ્યું કે એમાં તો વડાળા લખ્યું, પણ તમારું વડાળા કે તો હવે કેમ સાબિત કરવું? એટલે ભગવાન કીધું નહીં નહીં, હું એમ નથી કેતો કે તમારા ગામના મંદિરમાં તો હું હોવ જ, પણ તમને કઈ જોયા નથી. ગામમાં કોઈ દી નહી, આપણે કોઈ દી નહી ને કે નિયાજી આય તો અહીંયા કદાચ નો વખત આવે તો હાલે. ગામમાં જઈએ, ગામનો ગોર, પાદરનું તીરથ, ઘરનો માણા દેવ. ઘરમાં દેવ જેવો માણા હોય એ ઓળખાય નહીં. અને આમ થાય નજીકના માણસને ઓળખવાના ચશ્મા હજી શોધાણા નથી. હા નથી શું, નજીકના માણસો નથી ઓળખાતા. હે હરિ કરતા સુરતા લાગી જતી હોય, એક તાર થઈ જતો હોય એટલે એને ઘર ના જ ગીએ. આવું તને ઘણી વાર થઈ જાય, ઠેડાઈ જતા હોય એને એમ થાય કે વાય આવે, નથી ઓળખાતા. ગામનો ગોર, પાદરનું તીરથ, ઘરનો માણા દેવ, એ ત્રણની કિંમત નહીં. અને જો કિંમત કરતા આવડી જાય તો પછી આખું ઈશ્વરની લીલા ઓળખાઈ જાય. એમ નરસિંહ મહેતાને પછી જાન સામળની લઈને જાવી છે. કોઈ ખેડૂએ ગાડું દીધું, બે બળદિયા લીધા, બહેનોમાં માણેક મેતી એક જ છે, જાનૈયા જડે નહીં. ત્યાં તો 7-8 સાધુડા ને તો બેઠા જ હોય. હમ તેરે લડકે કી જાન મેં આતા હૈ, ચાલો હમ થઈ બીજા નથી. નીકળતા લઈને ગાડામાં બેઠા, ઘડીક થઈ પાટો ઉતરી જાય, વરી આ બધા બાવા હેઠા ઉતરીને હમું નમું કરીને હાલતું કરે. જુનાગઢ હો હરવી જાન નીકળી, આખા જુનાગઢે દાંત કાઢ્યા. ઉપડા છે મોટા નગર શેઠ, ઘણું કીધું છે. પણ સીમાડો જ્યાં જુનાગઢ નો પૂરો થયો તો વૈકુંઠમાં ભગવાન કૃષ્ણ બળીને બેઠા થઈ ગયા. ઓધવજી, ગરુડજી, ભીમ, અર્જુન, વૈકુંઠ વાસી, જલ્દી જુનાગઢ પહોંચવા, નરસિંહ મારા ભરોસે જાન લીધી છે, ઈ લાજ એની નહીં મારી જાહે. ને એક ક્ષણમાં રુક્ષ્મણી, સત્યભામા, જામવંતી બધા બહેનો જાનની તૈયારી કરી અને ખડરડ કરતા, ઈશ્વરની તો ઈચ્છા શક્તિ થતું હોય એ હાથીની અંબાડી માથે સાંભળને બેહાયરો. ભગવાન કૃષ્ણ દામોદર શેઠ નું VIP ટાઈમાં બાંધીનો નરસિંહ મેં તો પગમાં હરોટમાં મીડો. પ્રભુ નરસિંહ તું કોઈ દી પત્રિકાય ન મૂક ને, એમને નીકળે છે અમારે કપડા બદલાવવાનો વખત નથી આવતો. કેવી કરુણતા થઈ છે આ પુરુષની, ટૂંકમાં વાત કરી તો જાન જાય છે. આખું વડનગર જાન જોવા આવે છે. હગો બહુ લોઠો કોઈ તો નગર નાટક ની ઘોડે ઘડીક વાર હતું. VIP જાન, વાત તો મારે નરસિંહ મહેતાના ત્યાગ ની કરવી છે. પ્રસંગને તો લાંબો કરી તો લાંબો થાય, પણ જાનના 4 મંગળ વર્તાણા રોંઢાના સમયે જાનના વરામણા છે.
घटना केवी बनी, वडनगर नी अंदर कोई ब्राह्मण नी विधवा जनेता अने एने एक नो एक पांच वर्ष नो दीकरो सर्पदंश थी मृत्यु पाम्यो छे। माथा फसाड़े छे मां, કાળો કલ્પાંત કરે છે, કોઈએ કીધું કે માં તું સાની રે, સાની કેમ રહો, આંધળાની લાકડી મારી છીનવાઈ ગઈ, હું શું કરું, હવે કેના આધારે જીવું, પણ માં સાંભળી તો ખરી એક સારી વાત છે કે હવે શું સારું કે આપણા ગામમાં નરસિંહ મહેતા જૂનાગઢથી દીકરો પરણાવવા આવ્યા છે, અને આખું જૂનાગઢ નહીં આખું સૌરાષ્ટ્ર એમ કહે છે કે એને ભગવાન મળ્યા છે। જો હમણાં એના દીકરાની જાન છે, તારા દીકરાને બજારમાં હુંવડાવી દે, પછેડી ઓટાડી દે અને એના પગ પકડજે, મારા દીકરાને સજીવન કરો, એટલે એ તો સજીવન કરી દે અને માને આમ આવ્યો કે ભલે તો જરૂર કરું, એ બજારમાં દીકરાને હુંવડાવ્યો, પછેડી ઓટાડી જાના માયલી આવે છે, મદન મહેતા પોતાની દીકરીને વડાવવા આવી રહ્યા છે, જાનની વિદાય છે, અને જનતાએ પૂછ્યું કે અમે નરસિંહ મહેતા કોણ, કે જો ઓલી ટોપી ઓઢી। ધીરે ધીરે જાન નજીક આવી અને આ જનતાએ દોડી નરસિંહ મહેતાના પગ જઈલા, હા શું કરો છો મહેતાજી, લાંબી વાત કરવાનો સમય નથી, હું બ્રાહ્મણ છું, હું વિધવા છું, મારે પાંચ વર્ષનો દીકરો છે, એને સર્પદંશથી મૃત્યુ પામ્યો છે, એને સજીવન કરો। નરસિંહ મહેતો ધ્રુજી ગયો, અરે માં હું તો ભિખારી છું, હું શું સજીવન કરું છું, અરે મહેતાજી હવે એક વાર ના પડો, તમારા ચરણમાં માથું પછાડી મારો પ્રાણ કાઢી દઉં, તમને બે હત્યાનું પાપ લાગશે, બ્રાહ્મણ છો એટલે બ્રહ્મ હત્યા, સ્ત્રી છો એટલે સ્ત્રી હત્યાનું પાપ લાગે, એક વાર ના પાડો, જન્મતાન દીકરાને સજીવન કરો ને। ભગવાન કૃષ્ણ કે મહેતાજી આ તો મૃત્યુ લોક છે, જન્મ મરણ તો આ સૃષ્ટિના મંડાણ થયું એની સાથે જ વ્યવસ્થા છે, એમાં ફેર ન થાય, કે પ્રભુ આપ સર્વશક્તિમાન છો, તમે શું ન કરી શકો, કે નહીં નહીં નરસિંહ ન થાય, પણ પ્રભુ તમારાથી શું ન થાય, કે ના નરસિંહ, પણ પ્રભુ સજીવન કરો ને। ત્યારે ભગવાન કહે છે કે મહેતાજી આટલી બધી દયા આવે છે, કે હા એની માં કેવો કલ્પાંત કરે છે, તો નરસિંહ સાંભળ, આ જગતમાં મફત કાંઈ નથી, પ્રભુ એમાં સમજો નહીં, કે નરસિંહ આ જગતમાં મફત કાંઈ નથી, મારું નામ એક જ મફત છે, પણ તો શું કરું, કે કોઈના દીકરાને સજીવન કરવો હોય તો તારા દીકરાનો પ્રાણ દે, જગતમાં ઇતિહાસ એમનેમ નથી રચાતા, હજારો વર્ષો થઈ જાય તો એના નામને કાટ નથી લાગતા, એની પાછળ તત્વ તો પડેલું છે, કે હારી વાતો કે એમ જગત અમર નથી કરી દેતું। એક ક્ષણ થંભી ગયા, બીજી થણે કીધું કે પ્રભુ જો એ જનતા રાજી થતી હોય તો મારા સાંભળનો પ્રાણ કૃષ્ણ અર્પણ કરું છું, દીકરાની જાનના વરામણા સંતોએ તો વૈદ કરી છે, આ જગતને રાજી કરવા, જગતને સુખી કરવા, જગતને સારા માર્ગે વાળવા માટે મહાપુરુષોએ જબરજસ્ત બલિદાન આપ્યા છે, દેશને આઝાદ કરવા જેમ કેટલાય કુરબાની આપી છે, એમ સમાજને સુખી કરવા, રાજી સંસ્કારી કરવા બહુ બલિદાન આપ્યા છે, પ્રભુ એ દીકરા સજીવન કરો, માં રાજી થતા હોય તો મારા સાંભળનો પ્રાણ હું કૃષ્ણ અર્પણ કરું છું, અને ભગવાને પછી બા બ્રાહ્મણના દીકરાને સજીવન કર્યો, છોકરો માને વળગી પીડ્યો, બે હસતા હસતા જતા રહ્યા, ભગવાન કૃષ્ણની આંખમાં આંસુ આવ્યા, નરસિંહ તું કઈ માટીનો ઘડેલો છો, કે આવું તો ત્યાગ હું પણ ન કરી શકું, એવા સંતોએ ત્યાગ કર્યા। પછી જાન હાલે છે, સીમાડે ટૂંકમાં વાત કરી તો વૈકુંઠવાસી જતા રહીએ, એનું એ ગાડું ઘરે આવ્યા, માણેક મેથી મેથીએ વધામણા કર્યા, પોખણા કર્યા, બે ચાર પાંચ દિવસ થયા ત્યાં સાંભળને તાવ ચડ્યો, થોડા 10-12-15 દિવસના સમયમાં સાંભળે દેહ છોડી દીધો। માણેક મેતી માથા પછાડે છે, નરસિંહ મહેતો આંખ બંધ કરી અવાક થઈને બેઠા છે, માણેક મેતી હાથ ચાલીને ઢંઢોળે છે, મારા દીકરાને પાછો લાવો, હું શું કરું મેતી, નહીં નહીં ભગવાન તમારા ખાટલે બેસે છે, તમે બધું કયો એમ કરે છે, મારા દીકરાને પાછો લાવો,
નરસિંહ મહેતા જાણે છે કે મેં આપી દીધો છે, પણ પછી માણેક મેથી રડી રડીને બેસુદ્ધ થઈ ગઈ. એટલે નરસિંહ મહેતાએ સામળની અંતિમ યાત્રા તૈયાર કરી, અગ્નિ સંસ્કાર કરીને પાછા આવ્યા, તો માણેક મેથી શુદ્ધિમાં નહોતી આવી. રાતના 12 વાગ્યા નરસિંહ મહેતાએ કરતાલ ખખડાવી, ગગન માર્ગે ભગવાન કૃષ્ણ ઉતરા. મહેતાજી અત્યારે બોલાવ્યો કે હા પ્રભુ, પણ અત્યારે કેમ? કે પ્રભુ તમારી પાસે માગવું છે. હા તો માગો મહેતાજી, એમ નહીં પણ આપશો ને? અરે મહેતાજી તમે માગો ને હું નો આપું, આ સંશય કેમ છે? નહીં નહીં, કદાચ ના પાડો. અરે માગો મહેતાજી, પણ જયારે નરસિંહ મહેતાએ માગ્યું ત્યારે અખિલ બ્રહ્માંડ નો ધણી ધ્રુજી ધરતી ઉપર ઢળી પડ્યા. ને નરસિંહ મહેતાએ માગ્યું કે પ્રભુ મારી નાયત સુખી થાય, અને હવે હું નિર્વશ જાઉં, મારે પરિવાર નથી જોતો. ભગવાન ધ્રુજી ક્યાંક નરસિંહ તું ભાનમાં છો? કે આજ સુધી જ બે ભાન હતો, અત્યારે પૂરે પૂરો ભાનમાં છો. જલી ગયા નાયતે નાયત બાયર મુકા. એવા અઢળક દાખલા નરસિંહ મહેતાના જીવન ચરિત્રમાં મળે તો ભગવાન પાસે માગ્યું કે મારી નાયત સુખી થાય. સાગર જેવા હોય દિલ પોતાના કદી નો છલકાય, ઝેરના પ્યાલા જીરવી જાણે ને અમૃત બીજાને પાય, તઈ હાચા એ સંત એ મૂળ. પછી તો ઘણી ઘટનાઓ છે, પણ નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધનો પ્રસંગ લઈ. નરસિંહ મહેતાના મોટાભાઈ બંસીધર નરસિંહ મહેતાની ઘરે 12 મહિનામાં એક વાર આવતા, એક જ વાર આવે. ની ક્યારે આવતા કે ભાદરવા વદ છઠ ને રોંઢે આમંત્રણ દેવા આવતા. સાતમનું એના પિતાનું શ્રાદ્ધની તિથિ હતી. દર વર્ષે છઠ ને દી બપોર પછી 5 વાગ્યાના આજુબાજુમાં આવે. આજ નરસિંહ મહેતા બેઠા છે. બંસીધર તો માંડલિક રાજાના દીવાન છે. અને આમ જ્યાં ખડકીમાં પગ દીધો તો અરે મારો ભાઈ આવ્યો, મારો બાપ આવ્યો. નરસિંહ મહેતા હમા દોડ્યા, પગ પકડી લીધા કે નરસિંહ રેવા દે, તું તને ખબર છે હું શું કામ આવ્યો? ખબર છે ને મોટા ભાઈ? શું ખબર છે? કે આપણા પિતાનું શ્રાદ્ધ છે એટલે તમે મને આમંત્રણ દેવા આવ્યા છો. તો હા અમારે વહેલો પહોંચી જાજે. ભલે ભાઈ. અને નરસિંહ તને ખબર છે ને પ્રસંગ હોય, ઘરનો પ્રસંગ હોય તો કેટલા કામ હોય. વહુને કેજે વહેલા આવે. કે ભલે ભલે મોટા ભાઈ વહેલા આવી જાઉં. પણ આમાં હું મોટા ભાઈ, મારે ઓલું થોડુંક વ્યસન છે કે સવારે વહેલો ઉઠી અને 4 કીર્તન ઠાકોરજીના કરું અને પ્રસાદ બનાવીને ધરી અને કીર્તન કરીને તરત આવીશ. હવે આ કીર્તન કરવાનું કીધું એ બંસીધરને ગમ્યું નહીં. પેલા નરસિંહ ઘરનો પ્રસંગ હોય, પ્રસંગ હોય અને એક દીવામાં ફંદા ન કરો તો ન હાલે? કે હાલે તો ખરું પ્રભુ, એમાં તો કઈ આભ ખાંગો થાય નહીં, પણ મને વ્યસન થઈ ગયું, કીર્તન કરું તો જ મને મજા આવે. ના ના એમ નહીં, આવ ઘરના પ્રસંગમાં એક દી ન કરો તો ન હાલે? કે હાલે તો ખરું, પણ હું વહેલો ઉઠીને કરી લઈ. ના ના એમ કે તારે બંધ નથી રાખવું, તો પછી એમ કે શ્રાદ્ધ તો કરી લેજે. અરે મોટા ભાઈ હું એમ ક્યાં કઉ છું? આમ બંસીધર હાલતા થયા, નરસિંહ મહેતાએ પગ જયેલા. મોટા ભાઈ હું એમ ક્યાં કઉ છું? હું આવીશ, વહેલો આવીશ. ના ના શ્રાદ્ધ કરી લેજે. એ જાટક મારી નરસિંહ મહેતાને રેડવી નાખ્યા. બંસીધર જતા રહ્યા, નરસિંહ મહેતો રડી પીડ્યા. અરે મોટા ભાઈ ને કેટલું દુઃખ થયું. કમાડ આડી ઉભેલી માણેક મેતી આજ બોલી દોડી અને મહેતાજીને બેઠા કર્યા. સ્વામી હવે ભાઈની ઘરે નથી જવું. અરે ગાંડી એવું બોલીશ માં? ભાઈની ઘરે ન જાય તો ભાઈને કેટલું માઠું લાગે. ના ના નથી જવું, પણ શું કામ? કે જ્યારે જ્યારે ભાઈની ઘરે પ્રસંગ હોય ત્યારે ભાઈઓ વચારે બેઠી બેઠી હું જોતી હોઉં. તમે બોલો તોય તમારા દાંત કાઢે, તમારા કપડાના દાંત કાઢે, તમે ઊભા થાવ તોય દાંત કાઢે. સ્વામી આ તમારું અપમાન મારાથી સહન નથી થતું, હવે નથી જવું. અરે ગાંડી તો ભાભીને ભાઈને કેટલું દુઃખ લાગે. ના હવે શ્રાદ્ધ કરી લેવું છે, પણ શેનું કરશું? ઘરમાં કાંઈ છે નહીં. કે અત્યારે સ્વામી આરામ કરો, સવારે કાંઈક થઈ રહે. અપમાન કરી ગયા બંસીધર ને નરસિંહ મહેતાની ઘરે જ રોટલા નો ઘડાણા એમને ભૂઈ ગયા. અરે ભાઈને માઠું લાગી ગયું. નરસિંહ મહેતા સુતા, સવારે વહેલા માણેક મેતી જગાડે છે. સ્વામી ઉઠો, સ્નાન કરી લ્યો, પણ મેતી શ્રાદ્ધ શેનું કરશું? કે 5 બ્રાહ્મણોને જમાડી લઈ, પણ કેવી રીતે? મારી પાસે કાંઈ છે નહીં. માણેક મેતીએ પોતાના કાનમાં પિયરથી જે વાડી સોનાની આપી હતી એ કાઢવા માંડ્યા કે આ વાડી વેચી
પાંચ બ્રાહ્મણો જમાડી લે. તઈ નરસિંહ મહેતો કહે છે કે નહીં નહીં રહેવા દે, મેં તારો સૌભાગ્યનો શણગાર નથી ઉતારવો, મને કોક દામોદર શેઠ મળી જાય. અને તો સ્વામી સ્નાન કરી અને આપણા નાગરને ચોરે પાંચ બ્રાહ્મણોને જમવાનું કયા. નરસિંહ મહેતા રાધે વલ્લભ કરતા જાય છે. દાદો ની આ કંપની બધી બેઠી હતી, એલા એ આજ તો નરસિંહ મહેતો આવ્યો, એલા જગા કરો કે બાપા બેહવાનું તો નથી આવ્યો, પણ આમાંથી પાંચ બ્રાહ્મણો દયા કરો, મારે મારા પિતાનું નાનકડું શ્રાદ્ધ કરવું છે. એલા અમારે તો બંશીધર ની હાથસો ઘર ને હા ગમટે છે કે ન્યાય જાજો, મારો ભાઈ છે ને, પણ પાંચ બ્રાહ્મણો દયા કરો, ત્યાં તો લાગ્યું તો હોય જ બધે. એમ કરો ને ભાઈ, નરસિંહ ની ઘરે જ હાથસો ઘર નું હા ગમટે નું ગોઠવો ને, યાની વાક્ય ચતુરાય બિચારો ઓળખી નો શીખો. અને પુરોહિત ને કે જા નોતરા દઈ દે, નોતરા દીધા હો નરસિંહ મહેતા ની ઘરે. આજ જ બપોરે હાથસો ઘર ને હા ગમટે જમવા, નરસિંહ મહેતા ને ખબર ઈ નથી, પણ ઇતિહાસ એનો સાક્ષી છે કે અત્યારે નરસિંહ મહેતાના નામે લાખો માણસો, એટલે સંતોના નામે લાખો માણસોને પ્રસાદ મળે છે, ખિસ્સામાં હોય કે ન હોય. અનેક આશ્રમો જગાવો સંતો આપે છે, પણ તેથી નરસિંહ મહેતાને આ કિલો એક ઘી નથી મળ્યું, લાચારી કરવી પડી. નકર એના નામે કેટલા, પ્રથમ તો અમે જ માનો, આ બધી અમારા બાપાજીનું તો કાંઈ છે નહીં, આ તો એઠું ખાય છે. સંતોની વાણીની વાતો કરી, વગાડવા વારાને, ગાવા વારાને, સાઉન્ડ વારાને, ચોપડિયું છાપવા વારાને, સંતોના નામે જ છે ને. નકર એમાં કેના કોઈના નામે નથી, અને તેથી એને બોલું મેળ ન થયો. એટલે જીવતા સમન્વય કાળમાં કોઈને સંતનું બિરુદ મળતું નથી, જીવતા કોઈને નથી મળ્યું. પછી એમ કે બહુ હારા હતા, ભાઈ હારા હતા તઈ હક લેવા નથી દીધું. અને નરસિંહ મહેતા નીકળા બજારમાં, કેવું ચિંતન કરે છે. એમે તે લીધી તપેલી હાથ જો ધરણી ધરનું ધ્યાન ધરે, ધરણી ધરનું ધ્યાન ધરે. ધરણી ધરનું ધ્યાન ધરે, મેં તે લીધી તપેલી હાથ જો ધરણી ધરનું ધ્યાન ધરે, ધરણી ધરનું, ધરણી ધરનું ધ્યાન. રાધે કૃષ્ણ રાધે વલ્લભ કરતા કરિયાણાની બજારની પેલી દુકાને ઉભાર્યા. શેઠ કિલો એક જેવું ઘી જોઈ છે, પાંચ બ્રાહ્મણો જમાડવા છે, પૈસા નથી. શેઠે જોયું કે નરસિંહ મહેતો માણા હારો, પણ હવે આ શેમાંથી દઈએ. નરસિંહ મહેતા ગમતા બધાને બહુ, પણ પૈસા હોય તો મારો શેમાંથી. મહેતાજી અમે કોઈને ઉધાર નથી આપતા, કાંઈ વાંધો નહીં, મારો ઠાકોર તમને જાજુ આપે. બીજી દુકાને અનેક દુકાને ફેર્યા, લાચારી કરવી પડી. સંત ભોળા તો હોય જ નહીં, ભક્તિ ને ભોરપણું ભેગું હાલે નહીં. સંતો તો ઇન્જિનિયર પ્લેન ઉડાડે એવી બુદ્ધિ હોય એનામાં, પણ છતાંય હલાવી લે છે ને, ઈ જેની મહાનતા છે. નાના થઈને રહે છે ને, ઈ જેની ઊંચાઈ છે. અનેક દુકાને ફરે છે શેઠ, બાપા ઉધાર નથી આપતા, મારો ઠાકોર જાજો આપે. પણ છતાંય આ ધરતી માથે કદર કરનારા ઈશ્વર એકસ્ટ્રા ભરતી કરે છે, કદર કરનારા માનવી ઘણા છે. અને એમાં એક શેઠ કરિયાણાની દુકાને બેઠા છે, અને આમ નરસિંહ મહેતાને જોયા અને ડોટ દીધી. હો અરે, મારો વાલો આવ્યો, મારો સાધુડો આવ્યો, મારો ઠાકોર આવ્યો, મારો ભગવાન આવ્યો. આમ દોડી નરસિંહ મહેતાને ખંભા માથે ઉપાડ્યા,
એલા ના શેઠ મને હેઠો ઉતાર રે, આજ મારા ધન ભાઈક છે, મારા દુકાન ને આંગણે આવ્યા, થડા માથે બેહાર્યા ગયેલા, હું અહીંયા નો શોભું, મને હમો બેહાય. નાના છે મેતાજી બેહો, અરે ભાઈ કોકની આપેલી ઊંચાઈ કેટલી વાર રહી, મને હેઠો બેહાય. અરે મેતાજી આજ મારું આંગણું પાવન થયું, ધનિયા બની ગયો, શું તમારી સેવા કરું? કે શેઠ બીજું તો કઈ નથી, નાનું એવું શ્રાદ્ધ કરવું છે ને પૈસા નથી, કિલો એક ઘી જોઈએ છે, બીજું લોટ ને એવું છે ઘરે. અરે મેતાજી પૈસાની ક્યાં વાત કરો છો? એક કિલો નહીં, પચાસ પાંચ બ્રાહ્મણો નહીં, પચાસ નહીં, પાંચસો માણો જમે એટલું લઈ જાઓ, પણ તમારે મને એક વસ્તુ આપવી પડે, મારે પૈસા નથી જોતા. નરસિંહ મહેતા કે વસ્તુ હોય તો કોણ ઘરે રાખીને આવે, લઈને ન આવી, આ બાકીની લાચારી કરવી પડે, કાંઈ નથી ઘરમાં. ઘરે મહેતાજી તમારી પાસે છે એવી વસ્તુ જગતમાં કેની પાસે છે? મારી પાસે શું છે કે ઠાકોરજીનું કીર્તન, મારા દુકાનને આંગણે ચાર કીર્તન સંભળાવી દો, તમારે જોઈ હમણાં મોકલાવી દઉં. કે બીજું વધારે તો નથી જોતું, કિલો એક ઘી જોઈશું. નહીં તમે બોલો એ મોકલાવું, કીર્તન કરો. નરસિંહ મહેતાને વિચાર આવ્યો, ખારું આમ આ ઠીક રહે, ઉઘરાણી એ કરે નહીં, ચાર કીર્તન તો હમણાં હું પૂરા કરી દઈશ, નકર વરી ઘીરે ન હોય ને ટકોરા મારે છે ઘીરે, ઓલા બાકી હતા. હા એવું ઘણી વખત થાય, અમારા ગામમાં મોટા આકા છે ને, દેવ દર્શન નો શોખ બહુ, ફાડા ની એલર્જી, ફાડો એને ફીટ નહીં. એમાં ગામમાં ઓલા પેલા હાથી લઈને સાધુ આવતા, ખબર છે ને, હવે ઈ સાધુ આ પૂજારી ની વાહે પીડા, કે અમકો લાડુ ખાના હૈ, ચૂરમા કા લાડુ ખાના હૈ. પૂજારી કે ભાઈ એટલું બધું ગજું નથી, શાક રોટલો કરી દઉં. પછી ડાયરો આવો હતો, બધો દર્શન ને ગયા હતા, હાલો ને દહ હું દઉં, કોઈ કે પચાસ દઉં, પચી દઉં ને સાધુ ને રાજી કરો ને. એટલે પૂજારી ને ગયા લ્યો પૈસા ને કરિયાણા નો માલ લેવો, હજી પૂજારી નીકળતા મોટા કા દંડી કી લઈને આવ્યા, કે મોટા કા સાધુ ને લાડવા ખવડાવવા છે, તમારે કઈ એમાં ફાડામાં દેવું છે? કે હવે આવા અમારા જેવા નો કનેડતા હોત, શું વાંધો? કે ભાઈ એમાં તો આ તો તમારે દેવું હોય તો કે તો લઈ દહ રૂપિયા, એ રોકડા દે જ નહીં, નકર આ કરિયાણું લેવા જ જતો. કે તો મોટા કા અહીંયા પછી અહીં રેજો, સાંજે સાધુ ભેગા જમી મજા આવે, સાખીઓ બોલે, કીર્તન બોલે. કે એમ થોડા કઈ ના પાડી, પછી બધા એ પ્રસાદ લીધો, આ મોટા કર નીકળી ગયા. પૂજારીએ એમ હો, પંદર દી થાય ને ઘીરે જાય છે કે ના ઘીરે નથી, સો મહિને પૂજારી ભૂલા નહીં, એક દી ગયા મોટા કા ભેગા થઈ ગયા, કે આવા આવા પૂજારી આઈ લગી, કે આગે કે આગે ક્યાં જાય તમારી પાસે, કે કેમ, કે બોલો ફાળો નથી, કે કયો ફાળો, કે મંદિરે સાધુ આવ્યા હતા ને આપણે ન ભેગા જઈ, હા યાદ તો આવ્યું મોટા કા, હા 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 હા. પણ મોટા કઈ ઠપકો દીધો પૂજારી ને, કે મહારાજ આમ ટાણે કટાણે કઈ મોટામાંથી વેણ નીકળી જાય, પકડી ન રખાય, તમારા મન હોય હલકા, અમને બોયલા પછી મનમાં ન હોય, લે ગમે એમ કરીને જમા કરાવી લી. એમ નરસિંહ મહેતા કીર્તન કરવા લાગ્યા, અને વાતની વિશેષતા એ હતી કે રાજા માંડલિક ના રાણી કુંતાદે નરસિંહ મહેતાના કીર્તનના વસંતભાઈ એટલા બધા ચાહક હતા, ગમે ત્યાં કીર્તન થતું હોય રાણી કુંતાદે ની પાલખી આવે ને પાલખીમાં હવાર લગી નરસિંહ મહેતાને સાંભળે, અને હવારે રાજભવનમાં જઈ માંડલિક રાજાને કુંતાદે કહેતા કે સ્વામી આપણા જૂનાગઢમાં આવો હીરો પાયકો છે, તેને સાંભળી લ્યો ને, એને માણી લ્યો ને, એને તમે સુખા મેરાન કરો છો. એને માંડલિક રાજા જવાબ દેતા કે દેવી નરસિંહ તો મને ગમે છે, પણ હું જવાબદાર વ્યક્તિ છું, નાગરનાથની નાની મોટી ફરિયાદ આવે છે, એટલે નાના મોટી સજા મારે કરવી પડે છે, નકર નરસિંહ તો મને ગમે છે. ઈ કુંતાદેની પાલખી આવી છે, જૂનાગઢની બજારમાં અવર જવર થંભી ગઈ, નરસિંહ મહેતા મન મૂકી અને કીર્તન કરે છે. બપોરના 11 વાગ્યા 12 વાગ્યા પણ એક કડી ગાય કેવા ભાવના કીર્તન ગાતા, કે ખમા મારા આનંદજી ના લાલ મોરલી ક્યારે વગાડી, ખમા મારા આનંદજી ના લાલ મોરલી ક્યારે
मेला से मैं तो तुलायू पर भूलता आंदर मेला एक पसी एक कीर्तन धवा लेगा नरसी मेहता जरी कुबारी ने ता सेठ हम की घजी एक कीर्तन हम बड़ा वो बपोर ना बार वाईगा हाथ सो घर ने हागम रे जमवानुन कृष्ण वड़ी बड़ीन बैठो थी ओ दौजी भीम अर्जुन गरुड़ जी जल्दी जूनागढ़ भोगो नरसियो बान भूलो केटस कंपनी थई न उतरो વૈકુંઠ વાસીએ પીડા પીતાંબર પહેર્યા લાલ પ્રસાદિયા રાખીને હળહળ કરતા પાંચ ગાડા અનાજના જૂનાગઢની બજારમાં નીકળ્યા. ભગવાને નરસિંહ મહેતાનો રૂપ લીધું. આગળ હાલે છે તા તો આ ચોરે તો બધે બેઠા કે આ ગમે એમ ગોઠવી દઈએ કોક જડી જાય ભાઈ આ મોયરા હેલો જાય જો ને તારું જગતને ભગતને વેર છે આદિ અનાદિનું એવું વાંધો ગોઈતો હોય તો જડતો નથી પણ છે તો ખરો જ જગતને ભગતને વાંધો. ટૂંકમાં વાત કરી તો રસોડાની તૈયારી મંડી થવા ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં પોતાના કાચા મકાનમાં જઈને હાથ ગીરો મેતી એ મેતી કેમ સ્વામી આટલું બધું મોડું તાં તો ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં ગયે મેતી પાંચ બ્રાહ્મણોનું બંધ રાખ્યું છો અને 700 ઘરનું હાગમ તેનું રાખ્યું નર માણેક મેતી ગયે 100 મહિના થયા એકટાણા કરી છે અમારો ધણી મારાથી કઈ છુપાવતો હોય છે આટલી બધી બેંક બેલેન્સ હોય છે પણ ભગવાનની લીલાથી આગળ હુજે નહીં. ત્યાં વળી ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં એમ કે મેતી એક ગાડામાં સાડીઓ રાખી છે અને એ બેનો જમવો આપણી નાઇતની આવે ને એક એક સાડી ભેટમાં દેજે હો. મેતી ગયા છે 100 મહિનાથી ધોઈ નહીં નહીં ફેરું આટલું બધું આની પાસે છે પણ આગળ કઈ હુજે નહીં. વળી ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં ગઈ મેતી જો રસોડામાં તું ટકટક કરવા જાતી નહીં કાંઈ નકર પેલા બાઈઓ કહેતી જીરું માપે નાખજો આ તો હવે થાળીએ દેવાય એટલે કઈ ઉપાધિ નથી એટલી કરકસર કરતા ઈ કે આપણે બધું થાળી આપ્યું તારે કઈ ટેન્શન નથી. માણેક મેતીને કઈ હુતું નથી. રસોડા ધમધમવા મીંડા રસોડા તૈયાર થયા. આ ડુપ્લિકેટ નરસિંહ બધું કરે છે ઓરિજિનલ તો કીર્તન કરે છે. રસોઈ તૈયાર થઈ ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં આવીને કે મેતી રસોઈ તૈયાર થઈ ગઈ તો ગોરદાદાને બોલાવો ને. નરસિંહ મહેતો ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં પોતે પોતાનું સ્મરણ કરે રાધે કૃષ્ણ કરતા હેલા જાય અને બ્રહ્મ દેવતાની મેળી હતી કાચા મકાનની એમાં હાથ કર્યો. ગોરદાદા એ ગોરદાદા કોણ કે હું નરસિંહ કેમ આવ્યો છો કે મેં શ્રાદ્ધ કર્યું છે તો શ્રાદ્ધ સરાવા પધારો ને રસોઈ તૈયાર થઈ ગઈ છે. ગોરદાદા કે મારે બંશીધર ન્યા જવાનું પણ જાજો નહીં તમારા ભાઈ છે ને આ તો રસોઈ તૈયાર થઈ ગઈ વાર નહીં લાગે. નરસિંહ તને સાચી વાત જ કરી દઉં તારા જેવા જીજમાન મારે જોતા નથી કે કેમ કે તે મને કોઈ દી કઈ આપ્યું કે અપાણું તો નથી દેવતા પણ આ જ પધારો તો તમારી ભૂખ કાઢી નાખવો. બોલો આદો કે તારી તો કાઢ એને ક્યાં ખબર છે કે જગત નો નાથ આવ્યો છે. મેં તારા જેવા જીજમાન મારે જોતા નથી કે તો પછી લખી દો અને ગોરદાદા એ લખી દીધું તું મારો જીજમાન નહીં હું તારો ગોર નહીં. અખિલ બ્રહ્માંડના માલિક ને કેમ ઓળખી શકાય. ચીઠી લઈ અને નીકળ્યા તો રાજગર બ્રાહ્મણ ગામનો ભેગો મોટો થયેલી એની પાસે ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં પગ જયેલા. દેવતા પધારો ને મારી ઘરે શ્રાદ્ધ સરાવી જાવ ને રસોઈ તૈયાર થઈ. હવે નરસિંહ આપણે ભેગા મોટા થયા તો ભગવાન હતા. મને ક્યાં શ્લોક આવડે છે કે કાંઈ નો આવડે તો કાંઈ નહીં બ્રાહ્મણ છો ને નાના પછી તું માણા વચાર એમ કયો કરો અદા વિધિ ના પણ ફાવતું ન હોય કે નાના નહીં કહો હાલો તો ખરા. એ રાજગોર બ્રાહ્મણ ને નવડાવી બાજુઠ માથે બેહાડ્યા રસોઈની થાળી દીધી વિધિની બધી સામગ્રી દીધી અને પછી ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં કહીએ અદા કરો વિધિ ચાલુ કે નરસિંહ મહેતા ના પાડી દીધી આ ડુપ્લિકેટ નરસિંહ ઓલો ઓરિજિનલ તો હજી કીર્તન કરે છે. મેં તને ના પાડી હતી ને ભગવાને ટચલી આંગળી આ મડાડી ને તા તો અદા ને સરસ્વતી વછૂટી ગયો.
सरसतिना इंद्र हृदय स्वाहा सतिना भोगा विश्व वेदाहा मध लवो दूध लवो घी लवो अदो मणिक सबटू बोलावो અને અખિલ બ્રહ્માંડના નાથે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ સરાયું. પછી તો ઓલા નાગરને બેઠા તો ચોરે ઈ કિયેલા બે ઠેકાણે હગમ થશે હારું એમનું જાય. અને બધા કહેવાય હારું તો બંશીધર ની હોય ને, હવે નરસિંહ અન્ય હોય લોટ પાણી લાકડા. તારી બીજી કંપની કહે પણ ચાર પાંચ પાકલિયા છોકરાને મૂકી આપણે મોટા થોડા ને જવાય. ચાર પાંચ છોકરાને તૈયાર કર્યા પણ આમ ક્યાં દા શું કઈ દા આમ નરસિંહ મહેતા ને ઘર બાજુ ત્યાં આવે છો પછી આવતો ખરા અને છોકરા ગયા પણ ત્યાં તો ઈશ્વર ની લીલા ને તો કોણ પહોંચે એની સુગંધથી જ આવડા ટાબરિયા તો આમ શું કરતા ગોથા ખાતા પાછા આવ્યા કે સુગંધી જ પાડી દે છે દા નિયાસ જવાય ને તો કે હાલો હાલો પછી નોતરા દીધા હોય બોલાવાનું શું વાત હોય. અને નીકળા ટોરાઓ ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં બધાને હાથ જોડે છે. અરે મારા નાતીલા આવ્યા મારા વાલા આવ્યા મને ભગવાને માંડા સમય દીધો જમવા પધારો. એ લાઈનું જમવા બેઠી અને પીરસણિયા પીરસવા નીકળ્યા ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં ગયા. પાંચ પાંચ લાડવા દેખાય જ મૂકજો. બધાને ભલામણ કરી પાંચ મૂક્યા અને પછી હરિયર કહેવાની તૈયારી હતી તો આદા તોય એમ ઠોવામાં ખાજો ગમે એમ કરીને નરસિંહને તોડવું કોઈ ખવરાયું નથી બે કરજો. ભગવાન મરક મરક મલક મલકે મરી ગયા તમારું પેટ ફોડવું. બીજી વાર તઈને તઈને મૂક્યા ને ત્રીજી વાર પીરસણિયા નીકળ્યા ને ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં બાજુ માયલા અહીંયા બે મૂક દે અહીંયા મૂક દે અહીં તઈને મૂક દે. નરસિંહ તું હવે તઈને કરવા નીકળ્યું હવે થોડું પછી તો અહીં થઈ ગઈ ઠેઠ લગી ધરપાઈ ગયું હતું થોડો એમ નહીં પણ નરસિંહ મહેતા ભગવાનના રૂપમાં કહે હવે ભાઈ બે લાડવા નો ખાવતો મને મરતો દેખો. નરસિંહ તું હવે આમ કરો હવે પછી તું હટાણે તણ એમ કઈ વરે નહીં. આપણે નથી આમ જારવી રાખતો પાતરી માવો ખાધો હોય નો એમ તક 3000 વાર ઢોરાઈ જાય એટલું જતન કર્યો. એવું આમ જાણો નરસિંહ આમ કરે લાડવો નીકળી જાય. નહીં નહીં મને મળતો દેખો ખાવ મારે ભગવાને માન મોકો દીધો તો નરસિંહ જીગા તો નથી પણ એક કામ કરી પાણીના લોટા પર દે. બધાને પાણી લોટા દીધા પાણી પી ને કીધો કે દેવતાઓ આજ મારે માન સમય આવ્યો છે જે થાળીમાં જીમાશો ની થાળી લેતા જાઓ એમ નરસિંહ આ મારે લઈ જાઓ. હા હા લઈ જાઓ પણ તો છોકરાને બી હાથમાં દે ખબર વાખું તો વડા એમ હતું નહી. ધીરે ધીરે આમ ડગલા પીરે જોતો છોકરા મારા પગમાં પકડકા છે આમ જ આયલા જયો. હાલતા હાલતા એક હતા તો ખડકીએ પહોંચ્યા ને ખડકી નીચી હતી તા ગયા ગોરાણી હે ગોરાણી ગોરાણી ગયા હા ઘરમાં હરખું નો હાલતું હોય એટલે એવો હોકારો ન કે હા હા આવી એમ એમ કે હા એટલે એમ થાય ફિટ નથી. હા એ બધા નિશાન છે. આપણે ઘરે જાય અને આપણે એમ કઈ રસોઈ થઈ ગઈ એમ કે હજી બાકી છે તો એ બરોબર કમ્પ્લીટ હાલતું હોય ને હવે હજી રસોઈ કરવાની છે તો એ હરખું હાલવા હાલ ઘરનું તંત્ર હરખું હો. બાકી આપણે કઈક રસોઈ થઈ ગઈ એટલે એમ કે એટલે માનવું પંચર છે ભલે ફટાકીઓ નહીં પણ પંચર તો ખરું જ એમ હોરવલું નહીં. ગોરાણી કે હા ખડકી કાઢ નાખો કે કેમ કે અંદર નથી અવાય એમ. અરે દેવતા આટલું બધું ખવાય અનાજ પારકું હતું પેટ ક્યાં પારકું હતું. પણ હવે નરસિંહ સમજી જાય શું કરવું હવે મોડમણ બધું ખાઈ લીધા પછી સમજી જા. હજી આવી વાતો કરે તા જાની કુટુંબ ને હાલી જ ન હોય. જાનીવારાને તો તમારા જેવા લોઠકા પછેડીને ફાટી ભરી ભરીને સપ્લાય કરે તો ગોરાણી કે એ તમે શું ખાધું ખાઈ ગયા જાની ના જાણ આમ જો ફાટું લઈને જઈશ ઘે તો એનું ઓછું રહી ગયું લે
એમાં નમાઈ ગયું નતા હોય ગયા ખાટલે હુતા ગયા ગોરાણી હવે હાંજે નથી જમવું કે હવે હાંજ નું ગયો તો હોટી લઉં નાગરના જમે છે પછી બેનો દીકરીઓ જમવા આવે છે માણેક મેતી એક એક સાડી ભેટમાં આપે છે અને અહીંયા નરસિંહ મહેતો હજી કીર્તન કરે છો અને આમ કીર્તન પૂરું થયું ને આમ નજર ગઈ સૂર્યનારાયણ આમ નમી ગયા અરે શેઠ હવે મોડું થાય મને જલ્દી ઘી લાવો કે મહેતાજી એક કીર્તન કરો એક તોય કહે છો ને આપણે એક જ લીટી ગાઓ એટલે બહેનોને યાદ આવે કે જે બહેનો તો ખૂબ ગાય છે એ જૂનાગઢની બજારમાં નરસિંહ મહેતાએ ગાયું હતું એ હું તો વારી રે બલિહારી રે સુંદર શ્યામ તમારા લટકા ને લટકે નો લયો સોદારી જા લટકે વાયો લટકે નો લયો સોદારી જા લટકે વાયો લટકે જઈ દાવા નડપી દો લટકે જઈ દાવા લટકે માયો પ્રભુ એ લટકે માયો તમારા લટકા ને હું તો વારી રે વારી રે વારી વારી રે સુંદર શ્યામ તમારા લટકા ને બલિહારી રે સુંદર શ્યામ તમારા લટકા લટકે જઈ જમનામાં બેટા લટકે જઈ જમનામાં બેટા ને લટકે મારો ખાલી તમારા લટકા ને હું તો વારી રે ગિરિધર લાલ તમારા લટકા ને રે બોલી હારી રે હરી રે હરી હરી રે સુંદર શ્યામ તમારા લટકા ને આવી રીતે કીર્તન પૂરું થયું શેઠ હવે ઘી લાવો મોડું થઈ ગયું છે મેતી ગરમ થાય બ્રાહ્મણો ભૂખ્યા થઈ આવી છે હા હા મહેતાજી જિંદગી ભર તમારો આભાર નહીં ભૂલું મારા દુકાનનું આંગણું પાવન થયું નરસિંહ મહેતા ઉતાવળમાં ઘીની તપેલી લઈને જાય છે ને યોગના બળે ભગવાનને ખબર પડી કે હવે ઓરિજિનલ નરસિંહ આવે છે મારે નીકળવું જોઈએ નકર બે નરસિંહ ભેગા થયા અને અહીંયા ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં માણેક મેતી પાસે જઈને કહે છે કે મેતી બહુ મોટો પ્રસંગ કર્યો આપણા નાતીલા બધા બેનો દીકરીઓ એ જમી લીધું હા હા ના ના ભગવાનને યોગના બળે ખબર પડી મેતીને કહે છે મોટો પ્રસંગ કર્યો છે મને થાક લાગ્યો છે મેતી હવે જમવામાં આપણે બે જ બાકી છે એટલે મને એમ છે કે દામોદર સ્નાન કરી અને પછી હું આપણે જમી લઈ આ તરફ ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં નીકળ્યા અને નરસિંહ મહેતા આ તરફ ઉતાવળા રાધે વલ્લભ કરતા કરતા આવે છે
ઓસરીની ઘરે ઘીની તપેલી મૂકી, કીધું કે મેથી આજો ઘી લઈ આવ્યો છે, હું મોડું તો થઈ ગયું છે, કઈ બોલતી નહીં, પણ આપણને હાવ મફત દીધું. હો શેઠે કીર્તન હાટે દીધું, ઉઘરાણી આવશે નહીં. અને લાય હું લોટમાં પાણી નાખું, રસોઈમાં મદદ કરું, હજી કોણ બાકી છે, કેના હાટું રસોઈ કરવી. મેથી મને ખબર હતી તને થોડુંક માઠું લાગશે, પણ ગરીબી એવી ચીજ છે ને, ટાણે ભેગું ન કરી શકી. મેથી ગરીબી તો અભિશાપ છે, એટલે મારે મોડું થઈ ગયું, પણ કોણ બાકી, જમાડવામાં કોણ છે. આમ જુઓ ને, એઠવાડના ગંજ ખાઈ ગયા, ખડકાઈ ગયા, નાય તાખી જમી ગઈ. નરસિંહ મહેતાએ જોયું, મેથી આ કોણ હતું, તમે જતા તો પછી વરી શું ભૂલી જાઓ, કે હું હતો તો હું ક્યાં ગયો, કે તમે ન કીધું કોણ દામો કોણ સ્નાન કરી આવું. નરસિંહ મહેતો ઓળખી ગયો, મારા વાલા વિના બીજું કોણ કરે. ને દરેક જગ્યાએ જો ભગવાન આપણા કાર્ય પૂરા કરતા હોય તો એની પૂર્ણ કૃપા વિના અસંભવ છે. એ કૃપા વિના થઈ ન કે આપણો આર્તનાદ, આપણો પ્રેમ જ કાર્ય પૂરા કરાવે છે. ભગવાન આમ નીકળી ગયા અને નરસિંહ મહેતા કહે છે કે દામો કોણ સ્નાન કરવાનું, હું કહીને ગયો કે હા, અને ડોટ દીધી, દામો કોણ પહોંચ્યા, ચારે બાજુ નજર કરી, કોઈને જોયા નહીં. નરસિંહ મહેતાએ આર્તનાદ કર્યો કે પ્રભુ મારા આવા કામ કરસ, મારા હમો કેમ આવતો નથી, મારી દરેક ઠેકાણે લાજ રાખી જાસ, હવે આજ તો ન આય તો મારે અનજળ હરામ છે. તોય ભગવાન પ્રગટ ન થયા, અને એટલા માટે ન થયા કે નરસિંહ મહેતાને વચન હતું કે કેદાર રાગ ગાય ત્યારે ભગવાન પ્રગટ થાય. અને નરસિંહ મહેતાએ કેદાર ગાયો, આપણે એક જ લીટી ગાય, કેદાર તો નરસિંહ મહેતા જ ગાઈ શકે, આપણે તેને ચારા પાડી. દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી દે, જમાડી સબને જમાડા જમાડા, એ તમે મારી કરી છે હવાસી રા, મને તું ભૂખ્યો રાખીશ ભૂદારા, ગગન માર્ગે ભગવાન પ્રગટ થયા. નરસિંહ મહેતા આડોટમાં મીંડા, પ્રભુ આમ વયું જવાય, શું કરું. નરસિંહ તું દર વખતે મારું નામ લે અને ભાન ભૂલી જાશ, માગો. નરસિંહ તમારી ભક્તિ થી આજ પ્રસન્ન છું, મન વાંછિત માગી લ્યો, પ્રભુ કઈ નથી જોતું, માણસની અંતિમ ઈચ્છા તો પ્રભુના દર્શનની હોય, હવે તમે હમાવો. નહીં નહીં મહેતાજી, માગો, અમે પ્રગટ થયા એનું પ્રમાણ જોઈએ. તો પ્રભુ એક ઈચ્છા છે, મારા માતાજી રૂક્ષ્મણીજીને પ્રગટ કરો, મારી ઘરે ભોજન કરવા પધારો. ભગવાન રૂક્ષ્મણીજી આવે છે, માણેક મેતીને દર્શન આપે છે, મેતી રડે છે. ભગવાન કહે છે કે મેતી માગો માગો, કે નહીં પ્રભુ કાંઈ નથી જોતું, નરસિંહ મહેતા જેવો પતિ મળ્યો, તમે હમા ઉભા છો, હવે આ જગતમાં કાંઈ ઈચ્છા નથી. નહીં નહીં મેતી માગો. અને ત્યારે મેતી કહે છે કે પ્રભુ એક ઈચ્છા તો છે, કે શું, કે હું માં છું, જનેતા છું, મને મારો સામળ નથી ભૂલાતો, મારે મારા સામળને જોવો છે. ભગવાને સામળને પ્રગટ કર્યો. માણેક મેતીને વળગી પડ્યો, એ દ્રશ્ય ઈશ્વરને યાદ આવ્યું કે માના ખોડાનો વહાલ નજર હમું તરવા માંડ્યું. ઈ દ્રશ્ય જોઈ અને ભગવાને કીધું, હજી માગો મેતી, કે પ્રભુ તો એક ઈચ્છા છે, આ ભાગના આપો તો મારા હાથે કોળિયા મારા માણેકને સામળને ખવડાવું.
પ્રભુ એ આજ્ઞા આપી, ચિંતા કરતા નહીં, અમારી સાથે અમારા દિવ્ય ધામમાં જ છે. અને એ તૃપ્ત થયા પછી ભગવાને પાછું નરસિંહ મહેતાને કીધું કે મહેતાજી હજી માગો. કે બસ પ્રભુ, નહીં માગો, કે એક ઈચ્છા છે કે શું, કે મારી ઝૂંપડીએ પધાર્યા છો તો થોડીક વાર રોકાઈ જાઓ, હું મારા ભાઈને અને ભાભીને બોલાવી આવું, એને દર્શન આપો. નરસિંહ મહેતાએ દોઢ દીધી બંસીથી ધરની કરે, પ્રસંગ છે. મોટા ભાઈ ઠાકોરજી આવ્યા છે. ભાભી હાલો ને જરાક ઉતાવળા, મેં રોકા છે, દર્શન કરવા આવો. બંસીધરી જાણતા હતા કે નરસિંહનું ખોટું ન હોય, પણ એ મન કોણ વાળી શકે જેને ધૂતકાયરા હોય, એને ઈશ્વરનું મિલન કરાવવું આ સંતોનો સ્વભાવ છે. નકર સારી ચીજ આવી હોય તો એ પડખે નગરનારું ન બતાવી. તો ઠાકોરજી આવ્યા તો એ નરસિંહ કેટલો અહમ ઓગાડ્યો હોય છે એને. એટલે તો ઇતિહાસમાં એના નામનો કાટ નથી લાગતો. ટૂંકમાં વાત કરીને હમણાં બેનને સાંભળું, ઊંડી વડીલોએ તો સાંભળી હોય, શું કામ ઊંડી લખાણી. એક રાત્રિ નરસિંહ મહેતાએ ભજનનું આમંત્રણ લીધું. માણેક મેતીની તબિયત બરોબર નથી. આ વાત તો એટલા માટે છે, એક પાઠ્ય પુસ્તકમાં હું ભણતો ત્યાં આવતું નરસિંહ મહેતાના પાઠમાં કે માણેક મેતીના અવસાન વખતે નરસિંહ મહેતા એમ બોલ્યા હતા, ભલું થયું ભાંગી જંજાળ સુખે ભજશું શ્રી ગોપાળ. આવું નરસિંહ મહેતા બોલ્યા નથી. હું નરસિંહ મહેતાના ચોરા જૂનાગઢ જઈને આ જૂના ઇતિહાસ તપાસ્યા, ક્યાંય લખ્યું નથી. અને જૂના ઇતિહાસમાં એમ છે કે મેતી મેં આમંત્રણ લીધું છે, તારી તબિયત કેમ છે, કે સ્વામી ભજન કરી આવો, કઈ તમારા વિના હું નહીં જાઉં, તમને મળ્યા વિના નહીં જાઉં. નરસિંહ મહેતા ભજનમાં ગયા. આમંત્રણ નિભાવવું એ સંતોના જીવનમાં કેટલું મહત્વ હતું. એ ભજનમાં ગયા, ઉતાવળા હવારે આવ્યા અને કપાળે હાથ મૂક્યો, તા કપાળ ધ્રુજતું હતું, તપારો તાવ ચડ્યો હતો. મેતી કે સ્વામી તમારી જ રાહ હતી, હવે જવું છે. હાથ લાંબો કરી નરસિંહ મહેતાના પગની રજ લીધી અને નરસિંહ મહેતો ધ્રુજવા માંડ્યો. માણેક મેતીએ માફી માગી કે સ્વામી હું તો ગાંડા ગેલી છું, તમે તો ભગવાન આયરે વાતો કરો છો, આપણો સંસાર રહેલો છે, એમાં મારી અનેક ભૂલ હોય છે, સ્વામી મને માફ કરજો. નરસિંહ મહેતો રડવા માંડ્યો. નરસિંહ મહેતાએ હાથ જોડ્યા, મેતી નહીં નહીં, તમે મારા પતિ પરમેશ્વર છો, સ્ત્રીને હાથ જોડવા મને નરક મળે, મને સ્વર્ગમાં સુખ ન મળે, પણ મેતી મારી જીભ વડે એમ તારું શરીર વેડ્યું છે, હું કહું સાધુડા માટે ગરમ પાણી કરી દે તો ગરમ પાણી કરી દે, રોટલા ઘડે તો રોટલા ઘડી દે. મેં તો મારા ભજનવાહી મારું નામ લખ્યું કે ભણે નરસિંહો, એમાંય મારી પ્રસિદ્ધિ માટે મેં કર્યું, તે તો કાંઈ વળતર જોતી નથી. મેતી મને માફ કરજે, મેતી મને માફ કરજે. નહીં નહીં સ્વામી, હું ગાંડા ગેલી છું, મને માફ કરજો. આવું દાંપત્ય હતું એ નરસિંહ મહેતો એમ ન લખે, ભલું થયું ભાંગી જંજાળ. ને જ્યાં સ્ત્રી શક્તિનો સહારો ન હોય ત્યાં કોને ઊંચાઈ મળી છે, નથી મળી. માણેક મેતીએ વિદાય લીધી. નરસિંહ મહેતાને કહેતી કે તમે તો પ્રભાતીમાં લખ્યું છે ને, જે ગમે જગતગુરુ જગદીશને એનો ખરખરો ફોક કરવો. અને ત્યાં નરસિંહ મહેતો કહેતા તે ચોપડીના શબ્દો થયા, હમું આવે તે અઘરું છે, લખવું તો હેલું છે. મેતીએ વિદાય લીધી. અંતિમ યાત્રામાં કોઈ નથી, પણ ટૂંકમાં જ વાત કરું, પછી કારે જ ન કરી શક્યા નરસિંહ મહેતા. માણેક મહેતાનું ઘરમાં કાંઈ નહીં, શરમના મૈરા એક મહિનો ઘરમાં બેઠા. પણ પછી તો કામ બાર માટે જવું પડે, બજારમાં નીકળે ને માણસો એમ કે આખા જગતનું ખાધું, બે આંડલા ધાન ન કર્યું. આવું માણસો આમ રૂબરૂબ કહે. નરસિંહ મહેતો નીચું જોઈને ઊંચું જોવે, ઠાકર તે મને અવતાર દીધો એમ કહેતા જાય, પણ છતાંય કોઈનું આમ ગણે નહીં. અનેક માણસોએ કીધું આખા મલકનું ખાધું પણ બે આંડલા ધાન ન કર્યું. આપણને કોક કે હે વા કાયમ નીકળી છે ને ગાડી જો ઉતરી જાય ને રોડેથી, આખા મલકનું ખાધું ઈદ થાય ને ભાઈ કે છતાં એ તો આખરે તો ઈશ્વરની ઈચ્છાની વાત છે. નરસિંહ મહેતા દુભાણા તો બહુ, પણ એ બહેનું કેવું, બીજા રાજ્યના માણસો જૂનાગઢ યાત્રાએ નીકળ્યા છે અને એ જૂનાગઢની દેવભૂમિની પરિક્રમા કરી એને દ્વારકા જવું છે, પણ વેપારી હતા એટલે થોડાક પૈસા હતા, બરોબર નીકળ્યા જૂનાગઢની બજારમાં. નાગરના ચોરે પૂછ્યું કે તમારે કોઈ અહીંયા મોટો વેપારી છે
જેની દ્વારકા પેઢી હોય અહીંયા અમે પૈસા ભરીને અમને ની આપી દે તેથી લૂંટાવાની બીક લાગતી. વાહન હતા નહીં, પગપાળા જવું. અને આ લાગ્યા કે એટલે મોકો છે અને વગોવવાનો ઠેઠ લગી એમ ભાઈ તળિયું લઈ લઈએ છે. અમારે વેપારી છે ને દ્વારકામાં શું એને ચાર ઠેકાણે પેટી છે કે ક્યાં ક્યાં. આ અહીંયા નાથદ્વારા છે, હરિદ્વાર છે, ગોકુલ છે, દ્વારકામાં તો બહુ મોટી પેટી છે. અરે જમાવટ છે. વેપારી ને લાલચ થઈ તો એમને એનું ઘર બતાવો ને. એટલે ઓલા માણસો એ કેવું શીખવાડ્યું આ જગત કેવું કે જો એ એવો વેપારી છે ગરીબ થઈને જઈએ છે. અને તમે એમ કહો ને ઊંડી લખી દો ના પૈસા તમે તમારા થાતા લઈ લેજો એટલે બાપા હું તો ભિખારી છું હું શું આવું કરશી હટીને દેતા નહીં. લાગ કર્યો ઓલા વેપારી નરસિંહ મહેતા ની ઘરે ગયા શેઠ તો નરસિંહ મહેતા ની રાઈડ પાટી ગઈ. એના મને શેઠ કોઈ શેઠ નો કીધો એને બી પડી જાય. મને અમારા ભાગ્ય આવ્યા હું ગયો કે શેઠ આવ્યો બે દી નીંદર નો આવે એ હારા આવ્યો એમ તો ન કીએ આવ્યો એમ કીએ. પછી બીજે દીએ ડોસી ને કીધું આયેલા આપણે બે જાય અમે બે ગયા કે માજી આવે આવ્યા એમ તો કીએ જ નહીં. નરસિંહ મહેતા ને કીએ શેઠ અરે બાપા હું તો ગાંડા ગેલા કીર્તન કરું છું શું એમાં છે. નહીં નહીં શેઠ અમે સાંભળ્યું છે તમારે દ્વારકા પેટી છે પણ અમારી પાસે 700 રૂપિયા છે તેથી 700 ઘણા કહેવાય. એમાં થતું હોય તમારે મેનતાણું લઈ લ્યો અમને ઊંડી લખી દો લૂંટાઈ જાય એથી મેનતાણું દેવું શું ખોટું. નરસિંહ મહેતા કે અરે ભાઈ તમને કહો કે મજાક કરી હું તો ભિખારી છું તો લાગે ઓલા કહેતા તેમ જ કરે છો. અને પગ જાયલા હો આવડા માણસો એ લઈ લ્યો ને શેઠ શું કામ રીબાવો છો. નરસિંહ મહેતા ને થયું મારા નાથ આને મોકલા છે ઉભા થઈને જરાક મૂર્તિ હમું જોયું ને તો મૂર્તિ રાજી હતી કે લઈ લે. અને 700 રૂપિયા લીધા લખી દીધું દામોદર શેઠ ને માલુમ થાય કે આવેલા વેપારી ભાઈઓ ને મેં 700 રૂપિયા લીધા છે આ ચીઠી મળતા તુરત જ પૈસા ચૂકવી દે લિખિત જુનાગઢ થી નરસિંહ મહેતો ચીઠી લખી દીધી. ઓલા તો રાજી થતા થતા નીકળ્યો ડાયરો બેઠો તો હું થયું કે આ ચીઠી લખી દીધી અને તાલીઓ એકબીજા મારી હવે આ સૌરાષ્ટ્રમાં વકળાય છે ને હવે ફજે દીધી ન્યા ગયા ને બાપો બેઠો આ દાય છે નગરેન બાપો બેઠો જ તો. અને એ ભાવનાથી કર્યું અને ગયા દ્વારકા ગોમતીજીમાં સ્નાન કરીને એમ થયું પેલા આપણે પૈસા ઉપાડી તીર્થ સ્થાનમાં તો ડગલે પગલે પૈસાની જરૂર પડે એટલે દર્શન કરી અને પછી જૂના દ્વારકાની બજારમાં ફરે છે પણ ક્યાંય દામોદર એન્ડ કંપનીનું પાટિયું ન જોવા મળે. એક બજાર બપોરથી આ ચડે નહીં પછી તો વિશ્વાસ તૂટવા માંડ્યો ધૂતારો ધૂતી ગયો. પણ અહીંયા નરસિંહ મહેતા એ શું કર્યું હતું એ પૈસા તરત જ નાગરના ચોરે લઈ ગયા અને કીધું કે મારા નાતી લાવ મારાથી કાર્ય જ નથી થયું. આ 700 રૂપિયા 700 ઘરને હાગમટે જમાડજો રાંધવું તમારે અને જમાડવાય તમારે મારાથી કાંઈ નહીં થાય. એટલે તરત જ કીધું કે એમ થોડા ના પાડી અને તમારી નવરાઈએ તમારી તિથિએ રસોડું કરજો. અને નરસિંહ મહેતાને તો પીડા લાગી ગઈ છે ઓહો ઓલા માણસો કેવા દુઃખી થતા હશે. ભગવત વિગ્રહની મૂર્તિ આગળ નરસિંહ મહેતાએ આ ઊંડી ગાય છે મારી લાજ રાખજો. ઓલાવા નરસિંહ મહેતા ને ધૂતારો કહે છે પણ નરસિંહ મહેતા શું કહે છે એ મારી હુંડી મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા કિરદારી ભગવાન ને કહે છે પ્રભુ તે અનેક ના કામ કર્યા છે એટલે માગી છે નકર તું કોઈ દેતો જ ન હોય તો ન માગી. ના જગત માં એવું છે ને દેતા હોય એની પ્રમાણા માગે નકર ન માગે. બીજા સિંધી દે ન્યા વ્યા જાવ નકર મળ્યું નહીં તમારે એ આપશે.
અને ત્યારે નરસિંહે તો કહે છે, રાણાજીએ રડ કરી અને આપ્યા મીરાને ઝેર, ઝેર તો મીરા બાઈ પી ગયા, એ તમે જો ઝેર ના જીરણ હાર રે કામડા સાંભળ્યા ને હાથ રે કામડા ગિરધારી, ઊંડી સ્વીકારો મહારાજ રે કામડા ગિરધારી ગિરધારી. અહીંયા નરસિંહ મહેતો ભગવાન ને વિનંતી કરે, યાત્રાળુ નરસિંહ મહેતા ને ધિકારવા મીંડ્યા, જુનાગઢ માં લૂંટારા પાયકા હો. અને જયારે નરસિંહ મહેતા ને ચિંતા થઈ કે ઓલા માણસો શું કરતા છે, ને આરતનાથ કીરો ને કૃષ્ણ બેઠો થયો. આરતનાથ કેવો કીરો, કે પ્રભુ કામમાં નથી મારે ખોરડું, અને જમવા નથી મારે જુવાર, બેટો બેટી મે વડાવ્યા. નરસિંહ મહેતાની આંતળી વલોવાઈ ગઈ, ઘરે મારા બેટા ને વડાવ્યો, દીકરી ને વડાવી, અને શું મે તો વડાવી ઘરની નાર રે કમળા. એક ક્ષણે પ્રભુએ આદેશ કર્યો, જાઓ જુનાગઢ માં દામોદર એન્ડ કંપની ઓફિસ ખોલો. લાજ નરસિંહ ની નહીં, મારી જાહે ઈશ્વરની લીલા. એ ત્રણ દી થઈ ગયા હતા ઓલા બિચારા ભૂખ્યા, ને પછી બાણો બાણ થઈ ગયા હતા. ભૂખ તો વહમીને જુનાગઢમાં ધૂતારા પાયકા કર્યા રાખે, એમ ફરે છે છતાં એક આ શેરીમાં કઈ ગયા નથી. લેને જાય ત્યાં આમ ગયા હતા તો બીજી દુકાન, કાળા કાચની દુકાન અંદર થી દેખાય, બહાર થી અંદર દેખાય ની, દામોદર એન્ડ કંપની. આ તો ચીઠી એ લાગે, આ તો બે એક જ હરા વસમાં દુકાન કરે, અને ઓમ ઘી મોટી પેટી છે. અહીંથી તો આપણે નીકળાય તા કાલ, નહી તો હતી નહીં, કાચ ને ઠપકાઈ રહ્યા તો અંદર થી મુલાયમ માણસો નીકળ્યા. કેમ છો, શું છે ગ્રાહકો? હવે ગ્રાહક ના દીકરા થતા ઓલા ને હૈદ થઈ ગઈ હતી. આ ચીઠી જો મફત નથી જોતું કઈ, પણ કેમ આમ આમ કેમ ક્રોધિત, ક્રોધિત નું રહેવા જ દે. અંદર પધારો, અમારા મુનિમજી શેઠજી બેઠા છે. લઈ ગયે, શું છે ભાઈ, શું છે ની વાત, આ જટ પૈસા લાવો. બસ થઈ ગયું, ત્રણ દી થઈ ગયા છે ભૂખ્યા. અરે ત્રણ દિવસ થઈ ગયા તમને પૈસા નથી મળ્યા, માફ કરજો, અમે અમારા અંગત કામે આ દુકાનનું પાટિયું ઉતારી અને અમારા માલિકની રજા લીધા વિના અમારા અંગત કામ માટે ગયા હતા. પણ તમને હાથ જોડીને કહું છું, તમે 700 અમને આપ્યા છે ને, અમે તમને 1400 અમારા પગારમાંથી આપી દઈ. નરસિંહ મહેતો તો અમારો માલિક છે અને ફરિયાદ કરતા નહીતર અમને રજા આપી દે તો અમે રસ્તા ઉપર આવી જાઉ. મારા માલિક ને કહેતા નહીં, નરસિંહ મહેતો તો અમારો મોટો માલિક છે. ભગવાન ભક્ત માટે કેટલા વાના કરે છે, એમનું ધ્યાન જ આપણે ધરવાની જરૂર છે. ખાલી ધ્યાન, એને આપણી પાસે શું જોઈએ. આલિયા 1400 રૂપિયા, 1400 રૂપિયા દીધા ને વાત ફરી ગઈ કે સ્ટાફ હારો. સ્ટાફ એટલે સ્ટાફ ભાઈ, ઓમાં તો કઈ એવું હતું નહીં, પણ સ્ટાફ બહુ હારો. અને અહીંયા નરસિંહ મહેતો ભગવાન ને શું કહેતો હતો,
પ્રભુ તને ખબર છે ને કે મારી પાસે સાહેબી કેટલી છે, મારી પાસે પૈસો કેટલો છે. કે કરથ મારું ગોપી ચંદન, કરથ એટલે પૈસો, ઈ મારી પાસે ગોપી ચંદન છે. કરથ મારું ગોપી ચંદન અને તુલસી ની માળા હે મનોહાર, સાચું ઘરેણું તમે મારા સામડા. મારી સાહેબી માં શું છે પ્રભુ? એ મારી દોલત માં સામડા. માણસો બહુ તૃપ્ત થયા. નરસિંહ શેઠ ના માણસો બહુ સારા. દર્શન કરી ત્યાં જુનાગઢ આવવું નતું, પણ સજ્જન માણસો કદર કરે કે નરસિંહ શેઠ ના માણસો એ અમને ડબલ પૈસા પાછા આપ્યા. અમારા 3 દિવસ ભૂખ્યું તો રહેવું પડ્યું, એ સમાચાર પહોંચાડી માણસો જુનાગઢ આવ્યા. તે દી જ આ લોકોએ જમણવાર બજારમાં ગોઠવું છે, માણસો જમે છે. નરસિંહ શેઠ નો જય, નરસિંહ શેઠ નો જય કરતા માણસો આવે. સારંગ ધર મહેતા કે ઓલા પોઈ ગાઓ, હવે ધજાગરા થાય તો બીજો કે જય જયકાર કરતા આવે, ગાયડું નથી દેતા. એમ લેને ગાયડું સાંભળવી. નજીક પહોંચ્યા અને કીધું કે તમે એલા કેમ પાછા આવ્યા ઘરે? તમારા નરસિંહ શેઠ જેવો જગતમાં માનવી ન થાય, 700 ના 1400 આપ્યા. એમ ઈ છે ક્યાં? કે ઈ અહીંયા નથી, એના ખર્ચે જ ખાય છે, પણ ઈ નથી. તો એને ઘરે બતાવો ને. ઘરે જાય છે નરસિંહ મહેતો, ભગવત વિગ્રહ ની પ્રતિમા આગળ આંસુ પડે છે. ઠાકોરજી ઉની લાજ રાખજે. અને છેલ્લી કડી શું કહે છે? છેલ્લી કડી પૂરી કરીતા તો નરસિંહ મહેતા નું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. શું કહે છે? ઓલા જાત્રાળું પાછળ ઉભા છે, નરસિંહ મહેતો મૂર્તિ ને કહે છે કે 4 જણા તીર્થવાસી મેં લીધા છે રૂપિયા 707, જલ્દી જાજો તમે દ્વારકા. છેલ્લી વખત તમને કામ ચીંધું છું પ્રભુ, હવે કોઈ દી નહીં ચીંધું, દ્વારકા જાજો. એ મારો છેલો છે આ પોકાર રે સામડા ચિંતા. માણસો પાછળ ઉભા હતા, પગમાં પડી ગયા કે આ માણસ નથી દેવ છે. શેઠ અમને માફ કરજો, તમારા જેવા સંત ને અમે ઓળખી ન શક્યા. પૈસા તો અમને તમારા ભગવાન ને ન્યા ડબલ આપી દીધા. નરસિંહ મહેતો કે તમને મળી ગયા ને તમારા પૈસા? કે હા. એટલું કીધું નરસિંહ મહેતા રાધે કૃષ્ણ કરતા ઢળી પીડ્યા ને પોતાના શ્વાસા પૂરા કર્યા. છેલ્લી રાજ ઈશ્વરે રાખી, એનો એને સંતોષ થયો. એક એક પોકારે મારો નાથ દોડી મારી લાજ રાખી. અને ભક્તો એ તમામે ભગવાન પાસે માંગ્યું છે કે આબરૂ જાય અને જીવ રહે. આબરૂ પેલા વહી જાય ને આપણે વાહે રહી જાય, પછી જીવન પ્લાસ્ટિક જેવું, પછી અર્થ જ નથી કોઈ. આબરૂ જાય અને જીવ રહે તો જીવામાં ભોક ગણાતો, લાજ રહે જો આ દુનિયામાં તો ભલે ને જીવ વહી જતો. જાદવરાય આપણે શેનો નાતો? હું પંચાળી તું રજવાસી, બે ની જુદી જુદી જાતો, જાદવરાય આપણે શેનો નાતો? આવા અનેક સંતો આપણી ધરતીમાં આપણી વચમાં રમણ કરી એને વ્યા ગયા, પણ હંસલા ઉડી ગયા આકાશ, પગલા એના પીડા રહ્યા, એના વિચારો પીડા રહ્યા. એ વિચારો જ આપણને આનંદ અપાવે છે. બોલો રામચંદ્ર ભગવાનની.
स्वामी नारायण भगवान नी राजबाई मातनी स्वर